हेलो फ्रेंड्स, वेलकम टू माय चैनल पूजा पटेल। आज આપણે આ વિડિયો થ્રુ સમજશું ઇન્ટ્રોડક્શન ટુ CSS। હવે CSS શું છે? તો સૌથી પહેલા તો આપણે એનો ફૂલ ફોર્મ જાણીએ કે CSS છે શું। એનો ફૂલ ફોર્મ છે કેસ્કેડિંગ સ્ટાઇલ શીટ્સ। હવે આને આપણે HTML માં ઇમ્પ્લિમેન્ટ કેવી રીતે કરી શકીએ? તો CSS નો યુઝ શું છે એ મેં અહીંયા લખેલા છે, યુસેજીસ ઓફ CSS। Using CSS, you can control the color of the text, the style of the fonts, the spacing between paragraphs, how columns are sized and laid out, what background images or colors are used, layout designs, variations in display of different devices, and screen sizes, as well as a variety of other effects. मतलब કે HTML માં આપણે સપોઝ કે કોઈ ફોર્મ જનરેટ કરે છે તો એ ફોર્મ સીધું સાદું જનરેટ થશે। આઈ નો કે આપણે HTML નો યુઝ કરીને ફોર્મ ક્રિએટ કરી શકીએ છીએ, પણ એ ઓનલી બ્લેક એન્ડ વ્હાઇટ ફોર્મમાં હશે। મારે એને કલરફુલ ફોર્મ બનાવવું હોય તો એની માટે મારે CSSનો યુઝ કરવો પડશે। CSS જ કેમ કે CSS છે એ HTMLના એલિમેન્ટ્સને બ્યુટીફુલ બનાવવામાં, શણગાર કરવામાં વધારે આપણને મદદ કરે છે। એનાથી આપણે માઇક્રોસોફ્ટ વર્ડ આપણે યુઝ કરેલું છે, તો એમાં આપણે જોઈ શકીએ છીએ કે એમાં ઘણા બધા એવા ફોન્ટ સ્ટાઇલ આપેલી છે। તો એ ફોન્ટ સ્ટાઇલ જ્યારે આપણે HTMLની અંદર ઇમ્પ્લિમેન્ટ કરવી હોય તો આપણે ત્યારે CSSનો આપણે એમાં યુઝ કરવો પડે છે। એટલે આપણે એને અલગ અલગ ફોન્ટ સ્ટાઇલ આપી શકીએ। HTMLમાં આપણે જોયેલું છે કે બોલ્ડ, ઇટાલિક અને અંડરલાઇન આ ત્રણ વસ્તુ આપણે પરફોર્મ કરી શકીએ છીએ, પણ જ્યારે એરિયલ, ચિલ્લર, ટાઈમ્સ ન્યૂ રોમન આ બધી જે અલગ અલગ પ્રકારની ફોન્ટ છે એ આપણે CSS થ્રુ જ HTMLની અંદર આપણે ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ છીએ। સપોઝ કે આપણે કોઈ બ્યુટીફુલ વેબસાઇટ બનાવડાવીએ, અટ્રેક્ટિવ આપણે એને લુક આપવો હોય તો આપણને HTML અને જાવાસ્ક્રિપ્ટની સાથે સાથે CSS પણ એટલું મસ્ટ કમ્પલસરી આવડતું જ હોવું જોઈએ। હવે અમે CSSથી શું કરી શકીએ? તો મેં અહીંયા લખેલું છે કે કોલમ્સની આપણે કેવી સાઇઝ આપી શકીએ, એનું આપણે લેઆઉટ કેવું કરી શકીએ, બેકગ્રાઉન્ડ ઇમેજીસ આપણે કેવી આપી શકીએ, ધેન આપણે કયા કયા કલર્સ યુઝ કરી શકીએ, અલગ અલગ ડિવાઇસીસમાં એનો લુક કેવો હશે તે બધું પણ આપણે CSSની મદદથી જાણી શકીએ છીએ। તો આઈ હોપ કે આ 2 મિનિટની અંદર CSSમાં મેં જે ઇન્ટ્રોડક્શન આપેલું છે એટલું ઇનફ છે। થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો એન્ડ CSSના જેટલા પણ પ્રેક્ટિકલ છે એ આપણે હવે સ્ટેપ બાય સ્ટેપ શીખતા રહીશું। તો સ્ટે ટ્યુન with my this CSS playlist. Thanks for watching my video and don't forget to like, comment, share and subscribe my YouTube channel Pooja Patel.